Hello students, in last lecture we have discussed how to calculate the total number of permutation whenever objects are repeated. For example, we have a total n objects, and in this n object, suppose some objects repeated n1 times, some objects repeated to n2 times, and some object repeated to n3 times. Then total number of permutation defined as x is equal to n factorial upon n1 factorial into n2 factorial into n3 factorial. So we can find total number of permutation using this formula x is equal to n factorial upon n1 factorial into n2 factorial into n3 factorial. મિત્રો જ્યારે આપણા ઓબ્જેક્ટ ટોટલ નંબર n હોય અને આ ટોટલ n ઓબ્જેક્ટમાંથી મિત્રો ધારો કે કોઈક આપણા જે ઓબ્જેક્ટ છે n1 વખત રિપીટ થતા હોય, અમુક ઓબ્જેક્ટ મિત્રો n2 ટાઈમ્સ રિપીટ થતા હોય અને અમુક ઓબ્જેક્ટ મિત્રો n3 ટાઈમ્સ રિપીટ થતા હોય. રેડી? તો ત્યારે આપણે ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન આ ફોર્મ્યુલાની મદદથી આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ. We have discussed already this type example in last lecture. Now today we are going to discuss some more example related to it. So let's see our next example. So in next example we have given the instruction is how many different words can be formed by using all letters of the word ભારત. તો મિત્રો જે રીતે આપણે આગળના લેક્ચર્સની અંદર જે આપણને વર્ડ હરિયાણા આપ્યો હતો મિત્રો, એ હરિયાણા વર્ડની મદદથી આપણે આપણે જે હરિયાણા વર્ડ છે મિત્રો એને આપણે કેટલી રીતે અરેન્જ કરી શકીએ છીએ. રેડી? એ આગળના લેક્ચરની અંદર આપણે ડિસ્કશન કરી હતી. સેમ ટાઈપનું એક્ઝામ્પલ છે મિત્રો. અહીંયા આપણને વર્ડ આપેલ છે ભારત, આ ભારત વર્ડ આપેલ છે મિત્રો, એમને આપણે ટોટલ કેટલી રીતે અરેન્જ કરી શકીએ છીએ. પણ મિત્રો આપણે જોવાનું એ છે કે અહીંયા ઓબ્જેક્ટ રિપીટ થાય છે કે નહીં. જેમ કે આપણે હરિયાણા હતું મિત્રો, તો એમાં આપણા જે એ હતા એ રિપીટ થતા હતા 3 ટાઈમ્સ. રેડી? તો એમાં મિત્રો આપણે ફોર્મ્યુલા એપ્લાય કરી લીધી રિપીટેડ થિંગ્સ ઓબ્જેક્ટ્સ. રેડી? તો મિત્રો અહીંયા પણ આપણે જે વર્ડ આપેલ છે ભારત એને આપણે અરેન્જ કરવાનું છે. તો ટોટલ કેટલી રીતે કરી શકીએ છીએ. તો મિત્રો અહીંયા ભારત વર્ડ તમે જોઈ શકો છો. ફર્સ્ટ ઓફ ઓલ આપણે એ ઓબ્ઝર્વ કરીશું કે એમાં આપણા જે ઓબ્જેક્ટ છે રિપીટ થાય છે કે નહીં. રેડી? જો મિત્રો ઓબ્જેક્ટ રિપીટ થતા હશે તો આપણી ફોર્મ્યુલા લાગુ પડશે n ફેક્ટોરિયલ અપોન n1 ફેક્ટોરિયલ ઇન્ટુ n2 ફેક્ટોરિયલ. રેડી? અધરવાઇઝ આપણે ડાયરેક્ટલી આપણી જે પરમ્યુટેશનની ફોર્મ્યુલા છે npr એ અપ્લાય કરીને ફાઇન્ડ કરી શકીએ છીએ. So now we have given the word Bharat. Ready? So BHARAT. So now you can see B not repeated. Ready? આમાંથી મિત્રો બી એક જ વખત આવે છે, રિપીટ થતા નથી. એચ પણ મિત્રો રિપીટ થતા નથી. પણ આપણા જે લેટર એ છે મિત્રો એ 2 ટાઈમ્સ રિપીટ થાય છે. તો મિત્રો આમાં આપણે પરમ્યુટેશન ફાઇન્ડ કરવા માટે આપણી રિપીટેડ થિંગ્સની જે ફોર્મ્યુલા છે મિત્રો એ એપ્લાય કરવાની રહેશે. અને આર પણ મિત્રો રિપીટ થતા નથી અને ટી પણ રિપીટ થતા નથી. દેટ મીન્સ આપણો એક ઓબ્જેક્ટ છે મિત્રો એ 2 ટાઈમ્સ રિપીટ થાય છે. તો ટોટલ ઓબ્જેક્ટ કેટલા છે મિત્રો? 1 2 3 4 5 એન્ડ 6. તો આપણી પાસે ટોટલ લેટર 6 છે. દેટ મીન્સ n ઇઝ ઇક્વલ ટુ 6. એન્ડ એઝ યુ નો હાઉ ટુ કેલ્ક્યુલેટ, આપણી પાસે મિત્રો ટોટલ ઓબ્જેક્ટ n બરાબર 6 છે. આમાંથી રિપીટેડ મિત્રો કયા લેટર થાય છે? ઓનલી એ. અને કેટલી વખત થાય છે? 2 ટાઈમ્સ. સો વી સે n1 ઇઝ ઇક્વલ ટુ 2. તો હવે મિત્રો આપણે ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન ફાઇન્ડ કરવા છે. તો આપણી ફોર્મ્યુલા કઈ થઈ જશે? n ફેક્ટોરિયલ અપોન n1 ફેક્ટોરિયલ. રેડી? સો વી ગેટ ઇઝીલી આન્સર. સો વી હેવ અ ગિવન વર્ડ ઇઝ ભારત. સો n ઇઝ ઇક્વલ ટુ 6. ટોટલ નંબર ઓફ ઓબ્જેક્ટ 6. અમંગ ધીસ 6 our alphabet a repeat 2 times. So n1 is equal to 2. So total number of permutation is equal to n factorial upon n1 factorial. So our n is the 6. So we write the 6 factorial upon n1 is 2. So 2 factorial. Now we convert 6 factorial into 2 factorial. Then how to write? 6 into 5 into 4 into 3 into 2 factorial upon 2 factorial. So now this 2 factorial are cut. Just remain this. 6 5 are 30 and 4 3 are 12. Multiply this. We get the answer 360. દેટ મીન્સ મિત્રો આપણને જે ભારત વર્ડ આપેલો છે એને આપણે ટોટલ કેટલી રીતે અરેન્જ કરી શકીએ છીએ? 360 રીતે આપણે એને અરેન્જ કરી શકીએ છીએ. રેડી? મિત્રો એમાં જ આપણને આગળ ક્વેશ્ચન કીધું છે. વોટ્સ ઇઝ ધ નેક્સ્ટ ઇન્સ્ટ્રક્શન? હાઉ મેની ઓફ ધીસ બિગિન વિથ બી એન્ડ એન્ડ વિથ ટી. તો આ પ્રકારનો એક્ઝામ્પલ મિત્રો આપણે જે કાલે હરિયાણા જોયો તો એમાં પણ આ જ ક્વેશ્ચન હતો. રેડી? તો આ મિત્રો આપણે એવા નંબર્સ ફાઇન્ડ કરવાના છે. મીન્સ આમાંથી આપણો જે ભારત વર્ડ છે મિત્રો એને આપણે ટોટલ 360 રીતે અરેન્જ કરી શકીએ છીએ. તો આ ટોટલ 360 વર્ડમાંથી મિત્રો એવા કેટલા વર્ડ હશે કે જેની શરૂઆત બીથી થતી હશે
અને એન્ડિંગ ટીથી થતું હશે. સો વી કેન ઇઝીલી ફાઇન્ડ યુઝિંગ ધીસ. રેડી? વેન વી જસ્ટ ડ્રો ધી બોક્સ વી ગેટ ઇઝીલી સોલ્યુશન. તો મિત્રો આ 360 વર્ડમાંથી આપણે એવો વર્ડ ફાઇન્ડ કરવાના છે કે જેની શરૂઆત બીથી થતી હોય ને એન્ડિંગ ટીથી થતું હોય એવું. રેડી? So first of all here we write our word ભારત. રેડી? અને after that we draw the 6 box. તો 6 બોક્સ ડ્રો કરી નાખ્યા છે મિત્રો. હવે આપણી પાસે ફર્સ્ટ બોક્સ આપણે ઓબ્ઝર્વ કરી. રેડી? આપણે શરૂઆત ક્યાં કરવાની છે મિત્રો? બીથી કરવાની છે. અત્યારે બાકીના લેટરને આપણે ભૂલી જઈએ. તો આપણી પાસે ઓબ્જેક્ટ કેટલા છે મિત્રો? બી બરાબર 1 છે. આપણી પાસે ટોટલ ઓબ્જેક્ટ 1 છે. અને આપણી પાસે જે સબસ્ટિટ્યુટ કરવાનું છે મિત્રો બોક્સ, એમાં પણ બોક્સ કેટલા છે? ઓનલી 1. દેટ મીન્સ હિયર n ઇઝ ઇક્વલ ટુ 1 એન્ડ r ઇઝ ઇક્વલ ટુ 1. તો આ મિત્રો આ બોક્સની અંદર આપણે આપણા ઓબ્જેક્ટને અરેન્જ કરવા છે તો કેટલી રીતે કરી શકીએ? ઓનલી 1 વે. રેડી? સો અવર ફોર્મ્યુલા ઇઝ ધી 1p1. તો આ મિત્રો આપણી પાસે બોક્સ એક છે અને એક જ આલ્ફાબેટ છે બી. રેડી? તો એને આપણે સબસ્ટિટ્યુટ કરવો અરેન્જ કરવો હોય તો ઓનલી 1 વે રીતે કરી શકીએ છીએ. રેડી? ત્યારબાદ મિત્રો લાસ્ટ બોક્સને આપણે ઓબ્ઝર્વ કરી ટી. અને ખાલી આપણી પાસે એક જ ઓબ્જેક્ટ રહેશે કારણ કે આપણે જે એવા વર્ડ ફાઇન્ડ કરવાનું છે મિત્રો કે જેમાં એન્ડિંગ ટીથી થતા હોય. તો ફરજિયાત આપણો જે લેટર છે મિત્રો લાસ્ટ એ ટી હોવો જોઈએ. તો લાસ્ટ બોક્સમાં મિત્રો આપણે ટી અરેન્જ કરવા છે તો કેટલી રીતે કરી શકીએ? ઓનલી 1 વે. કારણ કે આપણી પાસે ઓબ્જેક્ટ કેટલા છે મિત્રો? n બરાબર 1 છે અને r પણ કેટલા છે? ઓપ્શન 1 છે. તો એને આપણે અરેન્જ કરવા હોય તો ઓનલી 1 વે કરી શકીએ 1p1, જેનો આન્સર આવશે મિત્રો 1 ફેક્ટોરિયલ. રેડી? તો આ મિત્રો આપણે ફર્સ્ટ બોક્સમાં બીને અરેન્જ કરવા છે તો કેટલી રીતે કરી શકીએ આપણે? ટોટલ 1 વે. સો 1p1 અને એ રીતે મિત્રો આન્સર ઇઝ ધી 1 ફેક્ટોરિયલ. અને લાસ્ટ બોક્સમાં મિત્રો આપણે ટીને અરેન્જ કરવા છે તો કેટલી રીતે કરી શકીએ? ઓનલી 1 વે. સો 1p1 આન્સર ઇઝ ધી 1 ફેક્ટોરિયલ. તો આ બંને મિત્રો ફિક્સ થઈ ગયા છે ફર્સ્ટ અને લાસ્ટ. રેડી? ફર્સ્ટમાં આપણે બી સબસ્ટિટ્યુટ કરી દીધા છે અને લાસ્ટમાં ટી સબસ્ટિટ્યુટ કરી દીધા છે. રેડી? અરેન્જ કરી દીધા છે. બાકી કેટલા બોક્સ વધે મિત્રો? 4 બોક્સ વધે છે. રેડી? આ 4 બોક્સમાં મિત્રો હવે આપણી પાસે લેટર કેટલા છે? બી અને ટી આપણે ઓલરેડી સબસ્ટિટ્યુટ કરી દીધા છે, અરેન્જ કરી નાખ્યા છે. રેડી? બાકી ઓપ્શન છે મિત્રો આપણી પાસે ટોટલ 4. રેડી? તો આ મિત્રો જોઈ શકો છો ટોટલ n બરાબર કેટલા વધશે આપણી પાસે? n બરાબર 4 ઓબ્જેક્ટ છે. 4 ઓબ્જેક્ટ છે. પણ આ 4 ઓબ્જેક્ટમાં મિત્રો હવે આપણે જોવાનું છે આમાં આપણા ઓબ્જેક્ટ છે રિપીટ થાય છે. હા મિત્રો આમાં આપણા ઓબ્જેક્ટ છે રિપીટ થાય છે. તો અગેન આપણી જે રિપીટેડની ફોર્મ્યુલા છે મિત્રો એ એપ્લાય કરવાની રહેશે. મીન્સ આજે આપણી પાસે એ છે આર એ વધ્યા છે મિત્રો એને આપણે અરેન્જ કરવાનું છે બોક્સની અંદર. તો કેટલી રીતે કરી શકીએ? તો અહીં ટોટલ ઓબ્જેક્ટ કેટલા વધ્યા મિત્રો? 4 વધે છે. n બરાબર 4. એમાંથી રિપીટ કેટલા થાય છે મિત્રો? એ રિપીટ થાય છે અને કેટલી વખત રિપીટ થાય છે? 2 ટાઈમ્સ. તો બાકીના બોક્સમાં મિત્રો આપણે એને કેટલી રીતે અરેન્જ કરી શકશું? n ફેક્ટોરિયલ અપોન n1 ફેક્ટોરિયલ. દેટ મીન્સ 4 ફેક્ટોરિયલ અપોન 2 ફેક્ટોરિયલ. સો 4 can be written as the 4 into 3 into 2 factorial upon 2 factorial. So 2 factorial what? Answer is the 12. તો બાકીના બોક્સમાં મિત્રો આપણે અરેન્જ કરવા હોય બાકીના નંબરને તો આપણે 12 રીતે અરેન્જ કરી શકીએ છીએ. We already discussed in last lecture. Total number of permutation in which word start with b and end with t is equal to. તો આ મિત્રો આપણે બીને અરેન્જ કરવા છે તો ઓનલી 1 વે રીતે અરેન્જ કરી શકીએ. રેડી? 1 ફેક્ટોરિયલ. એ જ રીતે ટીને આપણે અરેન્જ કરવા છે મિત્રો તો ઓનલી 1 વે આપણે અરેન્જ કરી શકીએ છીએ 1 ફેક્ટોરિયલ. મિત્રો આ બી અને ટીને આપણે અરેન્જ કરી નાખ્યા છે. રેડી? તો એને હવે આપણે અરેન્જ કરવાના રહેશે નહીં. બાકીના 4 વર્ડ વધે છે આપણી પાસે 4 લેટર. રેડી? n ઇઝ ઇક્વલ ટુ 4. અને એમાંથી મિત્રો આપણે રિપીટેડની ફોર્મ્યુલા એપ્લાય કરવાનું રહેશે કારણ કે મિત્રો એ રિપીટ થાય છે. જો આમાં મિત્રો આપણા ઓબ્જેક્ટ રિપીટ ન થતા હોય તો આપણે ફોર્મ્યુલા એપ્લાય કરવાની રહેતી npnની. રેડી? પણ આપણા રિપીટ આપણા જે ઓબ્જેક્ટ છે મિત્રો રિપીટ થાય છે એટલા માટે ફરજિયાત આપણી જે ફોર્મ્યુલા છે મિત્રો રિપીટેડ થિંગ્સની એપ્લાય કરવાની રહેશે. તો આ વસ્તુ મિત્રો ખાસ યાદ રાખજો. જ્યારે આપણા ઓબ્જેક્ટ રિપીટ થતા હોય ત્યારે આપણે ફોર્મ્યુલા એપ્લાય કરવાનું રહેશે n ફેક્ટોરિયલ અપોન n1 ફેક્ટોરિયલ અપ ટુ n2 ફેક્ટોરિયલ. અને ઓબ્જેક્ટ રિપીટ ન થતા હોય તો આપણે ફોર્મ્યુલા એપ્લાય કરીશું npn. સો ડોન્ટ કન્ફ્યુઝ બિટવીન ધીસ થિંગ્સ. તો બાકી મિત્રો આ 4 આપણા ઓબ્જેક્ટ છે. રેડી? એમાં તમે જોઈ શકો છો ટોટલ n બરાબર 4 છે પણ એમાં આપણા ઓબ્જેક્ટ રિપીટ થાય છે એ રિપીટ થાય છે 2 ટાઈમ્સ. સો n1 ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ. તો આને આપણે કેલ્ક્યુલેટ કરવા છે મિત્રો તો ફોર્મ્યુલા લાગુ પડશે 4 ફેક્ટોરિયલ અપોન 2 ફેક્ટોરિયલ. સો હિયર 4 ફેક્ટોરિયલ કન્વર્ટિંગ 2 ફેક્ટોરિયલ. સો વી ગેટ ધી 4 into 3 into 2 factorial upon 2 factorial. So here 2 factorial cut. Answer is the 12. That means મિત્રો આપણી પાસે ટોટલ 360 વર્ડ છે. એમાંથી મિત્રો 12 વર્ડ એવા છે કે જેની શરૂઆત બીથી થતી હશે અને એન્ડિંગ ટીથી થતું હશે. તો આ રીતે મિત્રો આપણે બિગિન અને એન્ડિંગવાળા જે વર્ડ કીધા હોય એને આપણે ઇઝીલી ફાઇન્ડ કરી શકીએ છીએ.
ઇન શોર્ટ મિત્રો તમે બોક્સ ડ્રો કરશો એટલે તમે ઇઝીલી એને ફાઇન્ડ કરી શકશો. રેડી. જે વર્ડથી મિત્રો આપણને બિગિનિંગ કીધું હોય એને અહીંયા સબસ્ટિટ્યુટ કરી દેવાના ફર્સ્ટ બોક્સમાં, અને એન્ડિંગ કીધું હોય એ લેટરને અહીંયા સબસ્ટિટ્યુટ કરી દેવાના. રેડી. અને એનું પરમ્યુટેશન મિત્રો મળશે આપણને ઓનલી 1 1. આપણે એને મિત્રો એક જ વખત અરેન્જ કરી શકીએ છીએ 1 ટાઈમ. રેડી. તો એ બંનેનો આન્સર આવશે મિત્રો 1 1. અને બાકીના જેટલા બોક્સ વધ્યા છે મિત્રો એમાં બાકીના લેટરને અરેન્જ કરવાના છે. જો એમાં ઓબ્જેક્ટ રિપીટ થતા હોય મિત્રો તો આપણે રિપીટેડની ફોર્મ્યુલા એપ્લાય કરવાની, અને રિપીટ ન થતા હોય તો આપણે ડિફરન્ટ થિંગ પરમ્યુટેશન નીચે એ ફોર્મ્યુલા એપ્લાય કરવાની રહેશે. Now we discuss our next things what we have given. In how many of these B and H are never together? મિત્રો લાસ્ટ લેક્ચરમાં આપણે હરિયાણા જે વર્ડ આપ્યો હતો એમાં આપણે હરિયાણામાં આપણે એવા એક્ઝામ્પલ જોયો હતો કે જેમાં આપણા જે થિંગ્સ હતા, મીન્સ આપણા જે લેટર હતા એ ટુગેધર હતા, મીન્સ ભેગા આવે એવા કેટલા નંબર બની શકે છે, એવા ટોટલ કેટલા પરમ્યુટેશન બની શકે છે. આ મિત્રો આપણને એનાથી ઓપોઝિટ કીધું છે. બી અને એચ ભેગા ન હોય એવા ટોટલ કેટલા વર્ડ બને છે. રેડી. બી અને એચ મિત્રો ભેગા કઈ રીતે આવી શકે? આ રીતે બી એચ આવી શકે. રેડી. એચ અને બી. સો વી કેન અરેન્જ બી એચ ઇન 2 વેઝ. તો આને મિત્રો આપણે કીધું એ પ્રમાણે જ્યારે આપણે મિત્રો બી એચ અને એચ બીને ભેગા લખશું ત્યારે એને આપણે એક લેટરમાં કન્વર્ટ કરી નાખશું. આને એક્સ કહી દઈશું અને વાય કહી દઈશું. રેડી. તો મિત્રો આપણે ભેગા ન આવે એવા ફાઇન્ડ કરવા છે. રેડી. તો ટોટલ આપણી પાસે 360 છે. 360 છે. એમાંથી જે મિત્રો આપણે ભેગા આવે એવા ફાઇન્ડ કરી લઈએ. ભેગા આવે મીન્સ બી એચ અને એચ બી ભેગા આવે એવા વર્ડ આપણે ટોટલ ફાઇન્ડ કરી લઈએ. રેડી. અને અહીંયા 360માંથી આપણે સબટ્રેક્ટ કરી નાખીએ તો જે બાકી વધશે મિત્રો એ કેવા વર્ડ હશે કે જેમાં બી એચ અને એચ બી ભેગા આવતા નહીં હોય. તો આપણે મિત્રો આને સોલ્વ કઈ રીતે કરશું? ફર્સ્ટ ઓફ ઓલ આપણે એવા નંબર ફાઇન્ડ કરશું, મીન્સ એવા વર્ડ ફાઇન્ડ કરશું ટોટલ નંબર કે જેમાં બી એચ આપણા જે લેટર છે એ ભેગા આવતા હોય. રેડી. અને જે આન્સર મળશે મિત્રો એને આપણે ટોટલમાંથી સબટ્રેક્ટ કરી નાખશું. સો વી ગેટ ધ total number in which B and H are never together. So first of all we find total number of permutation in which B and H are together. So as you know how to find this. Ready. First of all here we arrange this word in this form. B and H are comes together in 2 ways. આપણે જોઈએ પ્રમાણે મિત્રો બી એચ છે અને ભેગા બે રીતે આવી શકે છે, BH ફોર્મ અને HB ફોર્મમાં. આ મિત્રો જે લેટર છે એને તમે ગમે તે રીતે રન કરી શકો છો. ફોર એક્ઝામ્પલ આપણે મિત્રો અહીં વર્ડ આપેલ છે ભારત. રેડી. તો અહીંયા જોઈ શકો છો આ મિત્રો ફર્સ્ટ છે તો આમાં BH ભેગા આવેલા છે. રેડી. હવે આ જ રીતે મિત્રો આ જ વર્ડને આપણે આ રીતે પણ રન કરી શકીએ છીએ, HB ARAT. આના સિવાય મિત્રો આપણે BH ભેગા આવે એવી કોઈ પોસિબિલિટી છે નહીં, કારણ કે કાં તો તમે BH લખી શકો તો HB લખી શકો. આના સિવાય હવે BH ભેગા આવી શકે નહીં. હવે મિત્રો આ રીતે લખવા જાય BAHRAT તો આમાં મિત્રો જોઈ શકો છો બી અને એચ ભેગા આવતા નથી, એની વચ્ચે એ આવી જશે. તો આ બે જ વે છે મિત્રો કે જેમાં આપણે એચ અને બીને આપણે ભેગા લખી શકીએ છીએ. બાકી આપણે કોઈ રીતે બી અને એચને મિત્રો આપણે અરેન્જ કરી શકતા નથી. તો મિત્રો આ BH છે, આ BH આમાં જે આપણે અરેન્જ કરેલ છે BH. રેડી. તો બાકીના જે મિત્રો લેટર છે એ એક્સચેન્જ થયા રાખશે. અહીંયા ફર્સ્ટ આર પણ આવી શકે છે, અહીંયા એ પણ આવી શકે છે અને અહીંયા ટી પણ આવી શકે છે. રેડી. તો આ BH છે મિત્રો આમાં ટોટલ કેટલા પરમ્યુટેશન બને છે, મીન્સ એવા કેટલા વર્ડ છે કે જેની શરૂઆત BHથી થતી હોય, મીન્સ એવા ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન કેટલા છે કે જેમાં BH ભેગા આવે છે. અને ત્યારબાદ મિત્રો આપણે એવા પરમ્યુટેશન ફાઇન્ડ કરીશું ટોટલ કે જેમાં HB ભેગા આવતા હોય. રેડી. અને બંનેનું આપણે એડિશન કરી દઈશું એટલે આપણને મળી જશે ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન ઇન વિચ BH આર ટુગેધર. રેડી. તો આને મિત્રો આપણે એક લેટરમાં કન્વર્ટ કરી નાખશું. સપોઝ ધીસ BH છે એક્સ લેટર. તો હવે મિત્રો આપણી પાસે ટોટલ ઓબ્જેક્ટ કેટલા વધશે? 1 2 3 4 and 5. કારણ કે જ્યારે મિત્રો ટુગેધર કહે ત્યારે જે વર્ડ આપણને મીન્સ જે લેટરને મિત્રો ભેગા કીધા છે એને એક લેટરમાં કાઉન્ટ કરવાના. તો અહીં BH હશે મિત્રો એક લેટરમાં કાઉન્ટ થઈ જશે. તો હવે મિત્રો આપણી પાસે ટોટલ લેટર થઈ જશે 5. ટોટલ 6 હતા પણ BH અને Hને આપણે કન્વર્ટ કરી નાખ્યા છે એક લેટરની અંદર. તો મિત્રો હવે આપણી પાસે ટોટલ લેટર થઈ જશે 5. એ જ રીતે મિત્રો HBને પણ આપણે એક લેટરની અંદર કન્વર્ટ કરી નાખશું જેને આપણે Y વડે ડિનોટ કર્યા છે. રેડી. સો હિયર નંબર ઓફ ઓબ્જેક્ટ્સ આર અગેન 5. 1 2 3 4 and 5. So again total number of letter is 5. હવે મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે આપણા જે ઓબ્જેક્ટ છે એમાં એ રિપીટ થાય છે. તો અગેન આપણે રિપીટેડની ફોર્મ્યુલા એપ્લાય કરવાની રહેશે. સો ધ નંબર ઓફ વર્ડ ઇન વિચ કેન બી ફોર્મડ સો દેટ B and H આર અલવાઇઝ ટુગેધર ઇઝ ઇક્વલ ટુ,
આ મિત્રો આપણે પરમ્યુટેશન ફર્સ્ટ ફાઇન્ડ કર્યું છે 5 ફેક્ટોરિયલ અપોન 2 ફેક્ટોરિયલ, એટલે ફર્સ્ટ થિંગ માટે ફાઇન્ડ કર્યું છે, મીન્સ BH માટે ફાઇન્ડ કર્યું છે, મીન્સ આપણને ટોટલ એવા કેટલા પરમ્યુટેશન મળે છે કે જેમાં BH ભેગા આવે છે, રેડી? તો એમાં ટોટલ લેટર કેટલા છે મિત્રો? 5 છે. સો AN ઇઝ ઇક્વલ ટુ 5. અને કેટલા ઓબ્જેક્ટ રિપીટ થાય છે મિત્રો? એ ઓબ્જેક્ટ રિપીટ થાય છે 2 ટાઈમ્સ, સો N1 ઇઝ ઇક્વલ ટુ 2. તો એના માટે આપણે કેલ્ક્યુલેટ કરવા છે ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન, તો કઈ રીતે લખાશે? 5 ફેક્ટોરિયલ અપોન 2 ફેક્ટોરિયલ. એ રીતે મિત્રો સેકન્ડમાં HB, રેડી? તો એમાં પણ ટોટલ લેટર છે મિત્રો 5. એમાંથી આપણે રિપીટેડ ઓબ્જેક્ટ છે એ 2 ટાઈમ્સ, સો અગેન વી એડ ધીસ 5 ફેક્ટોરિયલ અપોન 2 ફેક્ટોરિયલ. મીન્સ આ જે મિત્રો આન્સર મળશે એ આપણને ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન મળશે કે જેની અંદર BH આપણા જે વર્ડ છે એ રિપીટ થતા હશે, અને આ જે આન્સર મળશે મિત્રો એમાં આપણને પરમ્યુટેશન મળે એમાં HB આપણા જે વર્ડ છે એ રિપીટ થતા હશે. તો બંનેનું એડિશન કરી મિત્રો એટલે આપણને ટોટલ નંબર મળી જશે કે ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન મળશે કે જેની અંદર આપણા BH અને HB નંબર કમ્બાઈન હશે, મીન્સ ટુગેધર હશે. હાઉ ટુ કેલ્ક્યુલેટ ધીસ? સો 5 factorial upon 2 factorial plus 5 factorial upon 2 factorial. So this is the 2 times. So we write the 2 into 5 factorial upon 2 factorial. Now 5 factorial convert in a 2 times 2 factorial. So we write as the 5 into 4 into 3 into 2 factorial upon 2 factorial. So these 2 factorial are cut. Now we just multiply 2 into 5 into 4 into 3. We get the answer 120. તો મિત્રો આપણે 120 મળ્યા છે. એ કેવા વર્ડ મળ્યા છે કે જેની અંદર આપણા BH અને HB લેટર છે ટુગેધર, મીન્સ ભેગા છે. પણ આપણને મિત્રો ક્વેશ્ચનમાં ભેગા ન હોય એવા ફાઇન્ડ કરવાના કીધા છે. તો ટોટલ 120 મળ્યા કે જેની અંદર BH અને HB ભેગા છે, એને આપણે ટોટલમાંથી સબટ્રેક્ટ કરી નાખશું. ટોટલ આપણે કેટલી રીતે રન કરી શકીએ મિત્રો? 360 રીતે. એમાંથી મિત્રો આપણે જે ટુગેધર BH ભેગા મળે છે એ સબટ્રેક્ટ કરી નાખી 120, રેડી? તો આન્સર થઈ જશે મિત્રો 240. ધેટ મીન્સ 240 વર્ડ મિત્રો એવો હશે કે જેમાં B અને H કોઈ દિવસ ભેગા થશે નહીં, મીન્સ સેપરેટ જ હશે, રેડી? સો હેન્સ ધ નંબર ઓફ વર્ડ ઇન વિચ B and H આર નેવર ટુગેધર ઇઝ 240. તો મિત્રો આ એક એક્ઝામ્પલની અંદર આપણે બંને થિંગ્સ જોઈ લીધા. જો તમને ક્વેશ્ચનની અંદર એમ કે ટુગેધર, તો ડાયરેક્ટ આપણે ટુગેધર ફાઇન્ડ કરવા છે મિત્રો, તો અહીંયા જ આપણું એક્ઝામ્પલ ઓવર થઈ જશે. તો અહીંયા 120 મિત્રો આપણને જે મળે છે ટુગેધરવાળા વર્ડ મળે છે, રેડી? અને નોટ ટુગેધર કે મિત્રો, તો જે આપણે ફર્સ્ટ ટુગેધર ફાઇન્ડ કરી લેવાના, ત્યારબાદ ટોટલ છે એમાંથી ટુગેધરવાળા મળ્યા છે એને સબટ્રેક્ટ કરી નાખવાના, તો આપણને મળી જશે નેવર ટુગેધરવાળા, રેડી? તો બે થિંગ્સ મિત્રો ખાસ યાદ રાખજો. કોઈ પણ વર્ડ તમને આપેલો હોય તો એમાં તમે ઇઝીલી ટુગેધર અને નેવર ટુગેધરવાળા વર્ડને તમે ઇઝીલી ફાઇન્ડ કરી શકો છો. સો જસ્ટ કીપ ઇન ધ મેથડ હાઉ ટુ કેલ્ક્યુલેટ ધીસ ટાઈપ એક્ઝામ્પલ્સ, રેડી? વોટ એવર વર્ડ યુ હેવ ગિવન. મિત્રો અહીં તમારે મેથડ ખાસ સમજવાની છે. તમને કોઈ પણ વર્ડ આપી શકે છે, રેડી? નાવ વી ડિસ્કસ નેક્સ્ટ એક્ઝામ્પલ્સ. Next example, we have given instruction how many different words are possible using all letters. So it's very easy. મિત્રો આપણને ટોટલ 5 વર્ડ આપેલા છે, એમાં ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન ફાઇન્ડ કરવાનું છે, મીન્સ અરેન્જમેન્ટ ફાઇન્ડ કરવાના છે. ફર્સ્ટ વર્ડ આપ્યો છે મિત્રો પોસિબલ. તો પોસિબલને આપણે ટોટલ કેટલી રીતે રન કરી શકીએ છીએ? તો મિત્રો આપણે બે ફોર્મ્યુલા છે, ડિફરન્ટ થિંગ અને રિપીટેડ થિંગ. તો પહેલાં જોવાનું છે એમાં રિપીટ થિંગ થાય છે કે નહીં. તો રિપીટ થિંગ થાય છે મિત્રો. આમાં તમે જોઈ શકો છો પોસિબલનો સ્પેલિંગ છે POSSIBLE. તો આમાં મિત્રો P રિપીટ નથી થતા, ઓનલી 1 ટાઈમ છે. O પણ રિપીટ નથી થતા, પણ S છે મિત્રો 2 ટાઈમ્સ રિપીટ થાય છે. તો આપણે મિત્રો અહીં રિપીટેડ થિંગ્સની ફોર્મ્યુલા એપ્લાય કરવાની રહેશે. ફર્સ્ટ ઓફ ઓલ ટોટલ ઓબ્જેક્ટ કેટલા છે મિત્રો? 1 2 3 4 5 6 7 and 8. તો n બરાબર થઈ જશે મિત્રો 8. હવે રિપીટેડ થિંગ્સ ક્યાં થાય છે મિત્રો? S થાય છે, તો એને કહેશું N1. કેટલી વખત થાય છે? 2 ટાઈમ્સ. ત્યારબાદ બાકીના કોઈ લેટર, એક પણ લેટર છે મિત્રો એ રિપીટ થતા નથી. સો આપણે એને ટોટલ પરમ્યુટેશન કેલ્ક્યુલેટ કરવું છે, તો ફોર્મ્યુલા થશે n ફેક્ટોરિયલ અપોન n1 ફેક્ટોરિયલ, રેડી? સો યુ કેન સી હિયર 8 factorial upon 2 factorial. So now we convert 8 factorial into factorial. We write as the 8 to 3 into 2 factorial upon 2 factorial. Now these 2 factorial are cut. So answer, just multiply these all things. We get the answer 20,160. મીન્સ આપણો જે મિત્રો પોસિબલ વર્ડ છે એને આપણે 20,160 વેમાં આપણે અરેન્જ કરી શકીએ છીએ. સિમિલરલી મિત્રો સેકન્ડમાં આપણે જોઈશું કેટલા ટોટલ ઓબ્જેક્ટ આપેલા છે. વી હેવ ગિવન ધ વર્ડ પરમ્યુટેશન, રેડી?
TATIONS. તો અગેન આમાં મિત્રો જોઈ શકો છો આમાં આપણે કંઈ થિંગ્સ રિપીટ થાય છે. યસ, ટી છે મિત્રો રિપીટ થાય છે. તો અગેન આપણે રિપીટેશનની ફોર્મ્યુલા એપ્લાય કરવાની રહેશે. ટોટલ ઓબ્જેક્ટ કેટલા છે મિત્રો? 1 2 3 4 5 6 7 8 9 10 11 12. સો n ઇઝ ઇક્વલ ટુ 12. હવે મિત્રો કયા ઓબ્જેક્ટ રિપીટ થાય છે એ ફાઇન્ડ કરી લેશું. સો n1 ઇઝ ઇક્વલ ટુ પી મિત્રો રિપીટ નથી થતા, ઈ પણ રિપીટ નથી થતા, આર પણ રિપીટ નથી થતા, એમ પણ નથી થતા, યુ પણ મિત્રો રિપીટ નથી થતા, ટી છે આપણે 2 ટાઈમ્સ રિપીટ થાય છે. સો n1 ઇઝ ઇક્વલ ટુ 2. ત્યારબાદ એ ઓબ્જેક્ટ પણ રિપીટ નથી થતા મિત્રો, આઈ પણ નથી થતા, ઓ પણ નથી, અને એન પણ નથી, અને એસ પણ નથી. રેડી? સો n ઇઝ ઇક્વલ ટુ 12 and n1 ઇઝ ઇક્વલ ટુ 2. સો વી જસ્ટ રાઇટ ધી 12 ફેક્ટોરિયલ અપોન 2 ફેક્ટોરિયલ. તો આનું મિત્રો આપણે સિમ્પ્લિફિકેશન આપશું તો ખૂબ જ લાર્જ નંબર મળશે. કઈ રીતે મળે અહીં જોઈએ આપણે. સો ટોટલ નંબર ઓફ પરમ્યુટેશન ઇઝ ઇક્વલ ટુ 12 ફેક્ટોરિયલ અપોન 2 ફેક્ટોરિયલ. તો 12 ને મિત્રો 2માં કન્વર્ટ કરી તો ક્યાં સુધી મલ્ટિપ્લિકેશન કરવું પડે? 12 થી લઈ 3 સુધી, અને 2 ફેક્ટોરિયલ કટ થઈ જશે. તો આ પ્રકારના એક્ઝામ્પલમાં મિત્રો તમે આજે આપણને આન્સર મેળવો છો એ પણ વેલિડ આન્સર છે. નોટ નીડ ટુ મલ્ટીપ્લાય ઓલ ધીસ નંબર, અને ઇફ યુ મલ્ટીપ્લાય ઓલ ધીસ નંબર વી ગેટ ધી આન્સર 23,95,08,00,000. તો આટલી રીતે મિત્રો આપણો જે પરમ્યુટેશન વર્ડ છે એને આપણે અરેન્જ કરી શકીએ છીએ ટુ લાર્જ નંબર. સો કમ્પ્લીટ રિમેનિંગ 3 એક્ઝામ્પલ યોર સેલ્ફ. બાકીના જે મિત્રો 3 છે તમારી રીતે કમ્પ્લીટ કરવાના છે. ઇટ્સ વેરી ઇઝી. થર્ડમાં આપેલ છે મિત્રો આપણને કમિટી વર્ડ. રેડી? COMMITTE. તો આ મિત્રો આપણે જોઈ શકો છો ઘણા બધા થિંગ્સ રિપીટ થાય છે. ફર્સ્ટ ઓફ ઓલ ટોટલ નંબર ઓફ ઓબ્જેક્ટ કેટલા છે મિત્રો? 1 2 3 4 5 6 7 8 9. રેડી? સો n ઇઝ ઇક્વલ ટુ 9. કયા ઓબ્જેક્ટ રિપીટ થાય છે મિત્રો? એમ જોઈ શકો છો રિપીટ થાય છે 2 ટાઈમ્સ. સો વી રાઇટ ધ n1 ઇઝ ઇક્વલ ટુ 2. આઈ મિત્રો રિપીટ નથી થતા, ત્યારબાદ ટી રિપીટ થાય છે 2 ટાઈમ્સ. સો વી રાઇટ ધ n2 ઇઝ ઇક્વલ ટુ 2 and n3 ઇઝ ઇક્વલ ટુ 3 બીકોઝ ઈ રિપીટ ધી 2 ટાઈમ્સ. તો અહીં ફોર્મ્યુલા કઈ બનશે મિત્રો? n ફેક્ટોરિયલ અપોન n1 ફેક્ટોરિયલ into n2 factorial into n3 factorial. Just substitute the value and calculate the answer. You get the answer. Similarly, complete 4th and 5th. In 4th you are given the probability word, and 5th one you given the Atlanta. Ready? So complete the remaining 3 yourself. I hope you understood this method very well. Now in next lecture we will discuss our next topic. Thank you. Have a good day of you.